वचनामृत पान 329 पत्रांक 369 पत्रांक 369 मुंबई वैशाख व नाम शुक्र 1948 आ पत्र सुभाग भाई ऊपर छे। एमा कृपाल दे खाली अर्धी अर्धी पांच लीटी लखे छे। एमा लखे छे बधोए हरि ने आधीन छे, बधोए हरि ने आधीन छे, पत्र प्रसादी प्राप्त थई छे, अत्र समाधि छे, विगति पत्र हवे पछी निरूपता ने लीधे लखी शकातो नथी। बस एटलो ज पत्र छे। एमां कयुं बधो हरि ने आधीन छे। हरि एटले कोण? हरि एटले प्रारब्ध, पोताना पूर्वे बांधेला कर्मो तद अनुसार दरेक जीवनुं वर्तन छे। बधा जीवो कर्म ने आधीन छे। जगत जीव है कर्माधीना, अचरिज कछु लीना, आप स्वभाव मेरे अब जो सदा मगन मन रहना। आखो जगत ना सर्व जीवो पोते जे प्रमाणे शुभ अशुभ भाव कर्या अने जे प्रमाणे कर्मो बांध्या तेना फल आ भूमो भोगवे छे। એટલે હરિ એટલે અહીંયા પ્રારબ્ધ સમજવું, હરિ એટલે કોઈ જગત કરતા ઈશ્વર તે આ બધું ચલાવે એવું નથી। ભગવાન મહાવીર કહે આ જગતનો કરતા ઈશ્વર નથી, આ જગતનો કરતા પોતે જ છે, પોતે જ પોતાનું જગત રચે છે। જેવા ભાવો પોતે કરે છે શુભ કે અશુભ તેવા ફળ તે પામે છે। તેમ કૃપાલદેવ પણ કહે છે અમે કર્મ બાંધ્યા માટે અમારો દોષ છે, અમે કર્મ બાંધ્યા એટલે અમારો દોષ છે। જે ભગવાન મહાવીરે પૂર્વમાં અજ્ઞાન અવસ્થામાં જે જે કર્મ બાંધ્યા તેમને ભોગવવા પડ્યા છે। પૂર્વમાં ભગવાન મહાવીર જ્યારે ત્રિપુષ વાસુદેવ હતા ત્યારે સૈયાતરના કાનમાં શિશુ રેડાવ્યું, કેમ કે એ સંગીત જ્યારે રાજા હતા ત્યારે સંગીત રાત્રે વાગતું હોય ને એ જ્યારે નિંદ્રા આવે સુઈ જાય રાજા ત્યારે સંગીત બંધ કરવાનું હોય એવું સૈયાતરને કીધેલું। પણ એને સંગીત બહુ સારું લાગ્યું એટલે ચાલુ રાખ્યું। સવારમાં ત્રિપુષ વાસુદેવ એટલે ભગવાન મહાવીરનો જીવ ઉઠ્યો અને જુએ કે હજુ સંગીત ચાલુ છે, તો કે સાહેબ મને બહુ સારું લાગ્યું, તને બહુ સારું લાગ્યું, તને સંગીત એટલું પ્રિય છે, એના કાનમાં ગરમા ગરમ શિશુ રેડો, આવો જે અપરાધ ભગવાન મહાવીરના જીવે કર્યો, ગરમા ગરમ શિશુ રેડાવ્યું, શું પરિણામ આવ્યું? આ ભમમાં ભગવાન મહાવીરના કાનમાં પણ ખીલા ઠોકાય। એટલે કર્મ કોઈને છોડતું નથી, પછી ભલે ભગવાન હોય કે સામાન્ય જીવ હોય બધા સરખા છે, કર્મનું લેખું બધાને માટે સરખું છે। પ્રભુશ્રી કહેતા પ્રભુ ત્યાં ઉપર રાય રાય ને પાઈ પાઈ નો હિસાબ છે, ત્યાં પોપાબાઈ નું રાજ નથી, ત્યાં ગમે તેમ ન ચાલે, જે પ્રમાણે જે જીવ જેવો ભાવ કરે તેવા ફળ એને ભોગવવા જ પડે। બાંધ્યા સોહી ભોગવે બિન ભોગત્યા ન છૂટાય, આપહી કરતા ભોગતા આપહી દૂર કરાય। આપણે જ કર્મ માન્યા છે, આપણે જ એ ભોગવીને દૂર કરવા પડે, જો નિકાચિત બંધ હોય તો, અથવા જ્ઞાન ધ્યાનથી પણ ખપાવી શકાય। એમ જેટલા જ્ઞાન ધ્યાનથી ખપે તેટલા જ્ઞાનીઓ ખપાવે છે, પણ જે નિકાચિત જેવો આવે ભોગાવલી તે ભોગવીએ છૂટકું। તો કૃપાલ દેખે બધું હરીને આધીન છે, બધું પ્રારબ્ધને આધીન છે, જેવા પ્રારબ્ધ મારા ઉદયમાં આવે તેમ વર્તીએ છે। વિચરે ઉદય પ્રયોગ આત્મજ્ઞાન સમદર્શિતા, વિચરે ઉદય પ્રયોગ અપૂર્વવાણી પરમ શ્રુત સદગુરુ લક્ષણ યોગ્ય
कृपा ले के एक नानी विचरे उदय प्रयोग तो शु आप उदय नहीं बधा जीवो ने कर्म नो उदय तो हो नानी वेदे धैर्य थी ने अज्ञानी वेदे रोय सुख दुख रहित न कोय नानी के अज्ञानी जन सुख दुख रहित न कोय पण नानी वेदे धैर्य थी नानी पुरुषो समता वावे वेदे जारे अज्ञानी वेदे रोय रड़ता वेदे माटे नवा बांधे पण कृपालु के छे बधु हरि ने आधीन छे जेवा प्रारूप तेम वर्तीय छे पत्र प्रसादी प्राप्त थी छे सौभाग्य शु लखे पत्र प्रसादी कोई उत्तम वार्ता लखी हसे सौभाग भाई तो सौभाग भाई लखे कि आपनी पत्र प्रसादी प्राप्त थी अत्र समाधि यहाँ गमे तेटली अमने उपाधि छे पण अमारो आत्मा समाधि मां छे अत्र समाधि छे एटले अमारा आत्म परिणाम स्वस्थ छे आत्माना भावो स्वमस्थित छे भले बाह्य प्रवृत्ति होय पण आत्मा समाधि मां छे अत्र समाधि छे विगति पत्र हवे पछी विगतवार पत्र हवे पछी लखीशु निरुपायता ने लीधे लखी शकातो नथी शु निरुपायता छे तो के चित्त स्वरूप ने विषय वधारे स्थित रहे छे अमारो आत्मा स्वरूप जे छे ते पोताना सहज स्वरूप मा वधारे स्थित रहे छे तेथी विगतवार पत्र लखी शकातो नथी बस एटलो छे आ पत्र एनु विवेचन नथी बधु हरि ने आधीन छे पत्र प्रसादी प्राप्त थई छे अत्र समाधि छे विगति पत्र हवे पछी निरुपायताना लीधे लखी शकातो नथी बस हवे आ पत्र पूरो थयो विशेष हवे आगळनो पत्र 370 मो छे ए पण सौभाग भाई ऊपर छे मुंबई वैशाख वद 11 रवि 1948 हृदय रूप श्री सौभाग्य प्रत्ये हृदय रूप हृदय ना भावो कृपालना जे छे ते अंशे सौभाग भाई जाने छे अथवा सौभाग भाई ने कृपाली प्रत्ये अत्यंत भक्ति छे तेथी हृदय रूप श्री सौभाग्य प्रत्ये अविच्छिन्नपणे जेने विषे आत्म ध्यान वर्ते छे एवो जे श्री ना प्रणाम पहुंचे कृपाले पुता विषे शू लखे अविच्छिन्नपणे जेने विषे आत्म ध्यान वर्ते छे अविच्छिन्न एले अखंड निरंतर अंतर बगर अविच्छिन्नपणे जेने विषे जेना आत्मा मा आत्म ध्यान आत्म चिंतन आत्म ध्यान में आत्मा लीन छे हमेशा कदी आत्मा ने भूलता नहीं अविच्छिन्नपणे जेने विषे आत्म ध्यान वर्ते छे एवा श्री एवा जे श्री यहाँ डॉट्स मुक्या छे ना प्रणाम पोच पोतानी ज वात छे जेने अखंडपणे आत्म ध्यान वर्ते एवा श्री ना प्रणाम पहुंचे जेने विषे घणा प्रकारनी प्रवृत्ति वर्ते छे एवा जोगने विषे हाल तो रहिए छे कृपाले पोतानी स्थिति कहे छे के हाल तो अहीं घणा प्रकारनी मने प्रवृत्ति छे खूब उपाधि छे जेने विषे घणा प्रकारनी प्रवृत्ति वर्ते छे एवा जोगने विषे हाल तो रहिए छे जेवा अमारा प्रारब्ध आत्मस्थिति तेने विषे उत्कृष्टपणे वर्तिती जोई श्री ना चित्तने पोते पोताथी नमस्कार करिए छे शू लखे के आवी बद्धी सखत उपाधिमा पण अमारी आत्मानी स्थिति उत्कृष्टपणे वर्ते छे स्वभावमा आत्मा स्थिति तेने विषे उत्कृष्टपणे वर्तती जोई श्री ना એટલે પોતાના ચિત્તને પોતે પોતાથી નમસ્કાર કરીએ છીએ પોતે પોતાને કેમ કે
એમની અંતર આત્માની જ્ઞાન સ્થિતિ કોણ સમજી શકે? જેમ કે આનંદગંજી શાંતિનાથ ભગવાનના સ્તવનમાં પોતે પોતાના શુદ્ધ સ્વરૂપને નમસ્કાર કરે છે, એમ કે બીજો કોણ ઓળખી શકે કે એમને અંતરાત્મા એનો કેવો છે? શાંતિનાથ ભગવાનના સ્તવનમાં ગાથા 13મી છે, એમાં લખે છે આનંદગંજી, અહો અહો હું મુજને કહું, અહો અહો હું મુજને કહું, નમો મુજ નમો મુજ રે અમિત ફળદાન દાતારની, અમિત ફળદાન દાતારની, જે હની ભેટ થઈ તુજ રે, જે હની ભેટ થઈ તુજ રે, શાંતિ જીનય તમુજ વિનતી. આ ગાથામાં આનંદગંજી મહારાજ પરમાત્મા સ્વરૂપનો પોતાને દર્શન થતા અપૂર્વ ઉલ્લાસમાં આવી અને આશ્ચર્યકારક વચન કહે છે. પોતે અત્યંત ઉલ્લાસમાં આવ્યા, આત્માનું સ્વરૂપ ભગવાનનું સ્વરૂપ અનુભવમાં આવ્યું, તેથી કહે છે કે અહો અહો આશ્ચર્ય છે, આશ્ચર્ય છે, હું મારા આત્માને કહું છું. કોને કહે? બીજા સમજે નહીં એ સ્વરૂપને. હું મારા આત્માને કહું છું કે મને નમો, મને નમો, અર્થાત મને નમસ્કાર કરો, મને નમસ્કાર કરો, કેમ કે તારો આત્મા કૃતાર્થ થવાથી ધન્ય બની ગયો, નમવા યોગ્ય થયો. કારણ કે અમિત ફળદાન દાતારની દેહની ભેટ થઈ તુજરે. કારણ કે અમિત, અમિત એટલે અમાપ, અમાપ અનંત સુખના ફળનો દાન આપનાર એવા દાતાર શ્રી શાંતિનાથ ભગવાનના સ્વરૂપ સાથે તારી ભેટ થઈ ગઈ. એટલે ભગવાન શાંતિનાથનું જે સહજાત્મ સ્વરૂપ છે તે પ્રગટ થયો. તેથી કે છે, પોતે પોતાને કહે છે કે નમસ્કાર કરો, નમસ્કાર કરો એ શુદ્ધ સ્વરૂપને. શુદ્ધ આત્માપણાનો અનુભવ થવાથી આત્મા પ્રભુતા પ્રાપ્ત થઈ અને નિરાકુળ સુખ પ્રગટ્યું. પોતાને શુદ્ધ સ્વરૂપનો અનુભવ થવાથી અદભુત આત્મ સમૃદ્ધિ પ્રગટ થઈ અને કેવું સુખ પ્રગટ્યું? નિરાકુળ, જેમાં કોઈ જાતની આકુળતા નથી, અને ખરું સુખનું લક્ષણ નિરાકુળતા છે. નિરાકુળતા સુખ છે, આકુળતા છે દુઃખ, ઈચ્છામાં આકુળતા માટે ઈચ્છા મુખ, ઈચ્છામાં આકુળતા છે માટે ઈચ્છા મુખ. એમને પોતાનું સહજાત્મ સ્વરૂપ પરમાત્મા સ્વરૂપ આનંદગંજીને પ્રાપ્ત થયું, એટલે આ વાત કરી છે. અહો અહો હું મુજને કહું, નમો મુજ નમો મુજરે, અમિત ફળદાન દાતારની જેહની ભેટ થઈ તુજરે, શાંતિ જીનય કમુજ વિનતી, સુણો ત્રિભુવન રાય રે, શાંતિ સ્વરૂપ કિમ જાણીએ, કહો મન કિમ પરખાય રે, શાંતિ જીનય કમુજ વિનતી. એ સ્તવનમાં આ શાંતિનાથ ભગવાનના સમાન ગંજી લખે. તેમ અહીંયા કૃપાલય કહે છે કે આવી સખત ઉપાધિ જેને વિશે ઘણા પ્રકારની પ્રવૃત્તિ પ્રવર્તે છે એવા જોગને વિશે હાલતો રહીએ છે, પણ આત્મા સ્થિતિ તેને વિશે ઉત્કૃષ્ટપણે વર્તતી જોઈ આવા ચારે બાજુના ઉપાધિના પ્રસંગમાં પણ પોતાના આત્માની સ્થિતિ ઉત્કૃષ્ટપણે એમાં સ્થિર રહેતી જોઈને શ્રીના ચિત્તને પોતે પોતાથી નમસ્કાર કરીએ છીએ. ઘણા પ્રકારે કરી સમાગમની અને બાહ્ય પ્રવૃત્તિના જોગ ત્યાગની જેની ચિત્તવૃત્તિ કોઈ પ્રકારે પણ વર્તે છે એવા જે અમે, તે અત્યારે તો આટલું લખી અટકીએ છીએ. બસ એ પત્ર પૂરો કરે છે, કેમ કે સ્થિતિ અત્યંત શુદ્ધ સ્વરૂપાકાર વર્તી રહી છે. એટલે ઘણા પ્રકારે કરી સમાગમની એટલે સત્સંગની અને બાહ્ય પ્રવૃત્તિના જોગ ત્યાગની
बाह्य प्रवृत्तिना योगनो त्याग करवानी जेनी चित्तवृत्ति कोई पण प्रकारे वर्ते छे एवा जे अमे ते अत्यारे तो आटलू कही अटकीए छे। केम के बीजू शू कहे ए स्वरूप नु शू वर्णन करी सके आत्म सुख नो। आ प्रमाणे आ बीजो पत्र पण पूरो थयो। હવે ત્રીજો પત્ર, એનું પણ વિવેચન નથી। હવે પત્રાંક 371 મુંબઈ વૈશાખ 13 ભોમ 1948। આ પત્ર કુંવરજી મગનલાલ કલો ઉગરીબેનના ભાઈ જુઠાભાઈના ધર્મપત્ની ઉગરીબેનના ભાઈ થા એમને કૃપાળદેવ કલોલ પત્ર લખે છે। શ્રી કલોલવાસી जिज्ञासु श्री कुंवरजी प्रत्ये श्री कलोलवासी जिज्ञासु श्री कुंवरजी प्रत्ये निरंतर जेने अभेद ध्यान वर्ते थे एवा श्री बोध पुरुषना यथा योग्य वांसो। निरंतर जेने अभेद ध्यान वर्ते थे स्वरूप साथे अभेदता थी थे जेने જેનું જે આત્માનું નિરંતર ધ્યાન વર્તે છે એવા શ્રી બોધ સ્વરૂપના પોતે જ્ઞાન સ્વરૂપ છે, જ્ઞાન અવતાર છે। અજ્ઞાન જેનું સંપૂર્ણ નાશ પામી ગયું છે, શાયદ સંકિતના ધણી છે। નિરંતર જેને અભેદ ધ્યાન વર્તે છે એવા શ્રી બોધ સ્વરૂપના યથાયોગ્ય વાંસો। અત્ર ભાવ પ્રત્યે તો સમાધિ વર્તે છે અને બાહ્ય પ્રત્યે ઉપાધિ જોગ વર્તે છે। તમારા આવેલા ત્રણ પત્રો પ્રાપ્ત થયા છે અને તે કારણથી પ્રત્યુત્તર લખ્યો નથી। નિરંતર અમને અભેદ ધ્યાન વર્તે છે, બાહ્યમાં ભલે ઉપાધિ છે પણ અંતરમાં સમાધિ છે। તમારા ત્રણ પત્રો પ્રાપ્ત થયા છતાં પણ તે કારણથી પ્રત્યુત્તર લખ્યો નથી। કયું કારણ? અભેદ ધ્યાનથી। આત્મા સ્વરૂપમાં તન્મય છે એ કારણથી બાહ્ય ઉપયોગ આપવાનું મન જ થતું નથી, પત્ર લખવાની પણ ભાવના થતી નથી, તે કારણથી અમે પ્રત્યુત્તર લખી શક્યા નથી। નિરંતર જેને અભેદ ધ્યાન વર્તે છે એવા શ્રી બોધ પુરુષના યથાયોગ્ય વાંચો। અત્ર ભાવ પ્રત્યે તો સમાધિ વર્તે છે અને બાહ્ય પ્રત્યે ઉપાધિ જોગ વર્તે છે। એટલે એવો જો ઉદય હવે બધે મંદતાને આપડ્યો, ઉદય એટલે કે સમય હંમેશા એક ધારું તો પરિણામની ધારા છે જ નહીં, આજુ અનુભવનો વિષય છે, આપણે એમાં શું સમજી શકીએ વિશે। અભેદ લક્ષ અહીંયા લક્ષ હશે તે વખતે અભેદ ધારા એટલે અનુભવ લક્ષ પ્રતીત વૃત્તિભાઈની જે ભાવમાં પરમાર્થે સંકેત ના અવિચ્છિન્ન અખંડ ધારા લક્ષ્ય પ્રવાહ કોઈ તૂટે નહીં। એક સમય પણ એમને કેવું ઉપયોગ જો સ્ખલિત થશે અસત્તાને પામશે તો અમે આ દેહ ત્યાગ કરીશું, પણ અસમાધિમાં નહીં રહીએ તો ત્યાં કામ કરવું પડે છે, વ્યવહાર કરે વેપાર કરે તે વખતે ભલે આત્માનો અનુભવ નહીં હોય પણ લક્ષ્ય તો કદી જાય નહીં, અથવા પ્રતીતિનો તો ત્રિકાળમાં નાશ નથી। એવું એમને જે ક્ષાયક સંકિતના ધણી છે એને દર્શન મોહનો જડમૂળથી નાશ થયો સાથે પ્રકૃતિ, એટલે કદી પણ એમને એમ તો થવાનું નથી કે અમે આત્મા નથી। એટલે લક્ષ જે છે એટલા માટે આત્મસ્થિતિમાં અનુભવ લક્ષ પ્રતીત વૃત્તિ વહી નિજ ભાવમાં પરમાર્થે સંકિત લક્ષ એમનો હંમેશા સ્વરૂપમાં જવાનો જ રહે। એમનો રૂચિ કોઈ પર પદાર્થમાં હોય નહીં, છતાં પણ આવું કંઈક ઉપયોગ અસત્તાને પામે કે એવું કંઈક હોય છે ત્યારે આ લખવાની પ્રવૃત્તિ પણ થાય છે, નહીં તો એ પણ નહીં થાય। બાકી તો જ્ઞાનીઓની લીલા નાની જાણે, કેમ કે આ બધો અનુભવનો વિષય છે। નિરંતર જેને અભેદ ધ્યાન વર્તે છે એવા શ્રી હા ઝૂલતા ગુણસ્થાન કે આ એમની દશા તો ઓર છે, આપણે કંઈ માપી જ ન શકીએ ક્યાં છે એ જાણે। હા બરોબર, છઠ્ઠે સાતમે જેમ એમને કહું ઝૂલે તો પાછા નીચે આવે છઠ્ઠામાં, વળી આત્મ ધ્યાન સાતમું ગુણસ્થાન તો ધ્યાન અવસ્થા છે, છઠ્ઠામાં પ્રવૃત્તિ છે। કોઈને ઉપદેશ આપે શાસ્ત્ર લખે કે શરીર આદિની પ્રવૃત્તિ કરવી પડે આઠ સમિતિમાં પ્રવર્તે ત્યારે,
એમ છઠ્ઠે સાતમે ઝૂલે છે, પણ એથી નીચેને આવી જાય એના માટે હંમેશા ઉપયોગને જાગ્રત રાખે છે. એટલે દર 48 મિનિટની અંદર અંદર તો એક વાર આત્માનો અનુભવ તે મહાત્માઓ કરી જ લે છે. ભલે એક ક્ષણ માત્ર પણ આત્મસુખ અનુભવીને પછી બાય પ્રવૃત્તિમાં આવે, પણ એને ભૂલે નહીં, એનો લક્ષ્ય ભૂલતા જ નથી. નિદ્રા પણ બે ઘડીથી વધારે લેતા નથી, કદાચ લેતો. શરીર થકાનના કારણે લેવી પડે તો પણ 48 મિનિટની અંદર તો ઉપયોગને ફરીથી જાગ્રત કરી લે છે. નિરંતર જેને અભેદ ધ્યાન વર્તે તેવા શ્રી બોધ પુરુષના યથાયુગમાંસો અત્ર ભાવ પ્રત્યે તો સમાધિ વર્તે છે અને બાહ્ય પ્રત્યે ઉપાધિ જોગ વર્તે છે. તમારા આવેલા ત્રણ પત્રો પ્રાપ્ત થયા છે ને તે કારણથી પ્રત્યુત્તર લખ્યો નથી. કયા કારણથી? કે ઉપયોગ સ્વરૂપમાં વિશેષ રહે છે, બહાર આવવાનું મન જ થતું નથી. આ કાળનું વિષમપણું એવું છે કે જેને વિશે ઘણા વખત સુધી સત્સંગનું સેવન થયું હોય તો જીવને વિશેથી લોકભાવના ઓછી થાય અથવા લય પામે. લોકભાવનાના આવરણને લીધે પરમાર્થ ભાવના પ્રત્યે જીવને ઉલ્લાસ પરિણતિ થાય નહીં અને ત્યાં સુધી લોક સહવાસ તે ભવરૂપ હોય છે. આ કાળમાં વિષમપણું એવું છે કે જેને વિશે ઘણા વખત સુધી સત્સંગનું સેવન થયું હોય તો જીવને વિશેથી લોકભાવના ઓછી થાય. કૃપાલદેવ કે છે, આ કાળ એટલો વિષમ છે કે જ્યાં સંભાવ રહેવો અતિ વિકટ છે. ચારે બાજુ મોહના પ્રાબલ્ય નિમિત્તો છે અને એવી જીવોની યોગ્યતા પણ નથી કે આવા મોહમય વાતાવરણમાં એ સ્વરૂપ સમાધિ ટકાવી શકે અથવા સંભાવમાં રહી શકે. આ કાળનું વિષમપણું એવું છે કે જેને વિશે ઘણા કાળ સુધી સત્સંગનું સેવન થયું હોય તો તે આપણામાંથી લોકભાવના ઓછી થઈ શકે. લોકભાવના એટલે લોકોને સારું દેખાડવાની બુદ્ધિ. ગમે તેમ કરીને લોકોને કેમ સારું દેખાય, એ ભાવ જે ઊંડે ઊંડે જીવમાં પડ્યો હોય છે. હવે એ ભાવના જવી તે તો ઘણા કાળના બોધે જેમ છે તેમ સમજાય છે. એમ કહ્યું તેવી રીતે ઘણા વખત સુધી સત્સંગનું સેવન થયું હોય તો જીવને વિશેથી લોકભાવના ઓછી થાય અથવા લય પામે. લોકોને સારું દેખાડવાની બુદ્ધિ જેને લઈને તૃષ્ણા નવજવાન રહે છે, બે કારણને લઈને કૃપાલ કે તૃષ્ણા સદા નવજવાન છે. એક તો પાંચ ઇન્દ્રિયના વિષયો ભોગવાને અર્થે જીવની લાલસા હોય એટલે એ તૃષ્ણા એટલે ધનાદિ ઈચ્છે કાં લોકોને સારું દેખાડે, લોકોમાં મોટો ગણાવા અથવા કંઈ મોટા ખર્ચ વગેરે કરી કે સારું એવું કમાવીને લોકો મને જાણે કે આ શેઠ છે અથવા એને માન આપે, એ કારણને લઈને તૃષ્ણા નવજવાન રહે છે. જેને વિશે ઘણા વખત સુધી સત્સંગનું સેવન થયું હોય તો જીવને વિશેથી લોકભાવના ઓછી થાય અથવા લય પામે. લોકભાવનાના આવરણને લીધે પરમાર્થ ભાવના પ્રત્યે જીવને ઉલ્લાસ પરિણતિ થાય નહીં અને ત્યાં સુધી લોક સહવાસ તે ભવરૂપ હોય છે. લોકભાવનાનું આવરણ જ્યાં સુધી છે, લોકોને સારું દેખાડવાની જ્યાં સુધી કામના છે, ત્યાં સુધી કૃપાલય કહે છે પરમાર્થ ભાવના પ્રત્યે જીવને ઉલ્લાસ પરિણતિ થાય નહીં. પરમાર્થ આત્મભાવના પ્રત્યેને ઉલ્લાસ પરિણતિ નહીં થાય, કેમ કે એની દ્રષ્ટિ બાહ્યમાં છે, સ્વરૂપ તરફ નથી. લોકોને તરફ બાહ્ય પૌદ્ગલિક ભૌતિક પદાર્થોમાં એની દ્રષ્ટિ રહેવાથી એને પૂતગલનું મહાત્મ્ય છે, એને આત્માનું મહાત્મ્ય નહીં લાગે. એટલે કૃપાલદેવે કહ્યું કે લોકભાવનાના આવરણને લીધે પરમાર્થ ભાવના પ્રત્યે જીવને ઉલ્લાસ પરિણતિ થાય નહીં અને ત્યાં સુધી લોક સહવાસ ભવરૂપ હોય છે. ત્યાં સુધી લોકોનો સહવાસ છે એને ભવરૂપ જ હોય, એટલે કે એને સંસાર વૃદ્ધિનું જ કારણ થાય છે. ગમે તેમ કરીને લોકોને સારું દેખાડવું છે એવો ભાવ કે છે જ્યાં સુધી રહેશે ત્યાં સુધી એની પરમાર્થ ભાવના પ્રત્યેનો ઉલ્લાસ પરિણામ આવશે જ નહીં. પૌદ્ગલિક મહાત્મ્ય છે ત્યાં સુધી આત્માનું મહાત્મ્યને ભાસે નહીં, કેમ કે એક ત્યાગ માર્ગ છે અને એક ગ્રહણનો માર્ગ છે, એક રાગ માર્ગ છે, એક વિતરાગ માર્ગ છે. એ બંનેને
आसमान जमीन नु पाताल आकाश पाताल नु अंतर होवा थी ए बे मेल खाए मज नथी। एटले कहू कि व्यवहार सूतो मुके ते जागे आत्मकारी मा चिंतवे व्यवहारो जे ते ऊंघे आत्मकारी मा। परमार्थ ने संसार बे एक साथे चाली सके एम नथी। बेना मार्ग साव विपरीत छे, एक पूर्व दिशा मा जाय छे एक पश्चिम दिशा मा जाय छे। पूर्व पश्चिम बे दिशा मा एक माणस बे साथे चाली न सके। जे पूर्व मा चाले पश्चिम मा न चाली सके, पश्चिम मा जाय पूर्व मा नहीं जी सके। एटले जेने आत्महित करवू होय तेने संसार नी कामनाओ सारा दिखाड़वानी के भोगनी इच्छाओ निवृत्त करिए ज ए यथार्थ आत्मसिद्धि मेळवी सके एम छे। हाँ एम आवी ज गयो। लोकोने सारू देखाड़वानी भावना थी लोक परिचय वधारे अने ए अने मुकवुं ज पड़शे। सस्वरूप मां आवुं छे एटले बाह्य वस्तु लोक परिचय के पछी स्वजन कुटुंब प्रत्येनो राग घटाड़वो पड़शे अने त्यार पछी देहाभिमान घटाड़ीने संकल्प कल बंधन तोड़वा छे ते बाह्य प्रवृत्ति थी तो पहला दूर थवुं पड़शे। एटले ज आरंभ परिग्रहनी निवृत्ति उपर ज्ञानीओ आपेलो घणो भार। હવે આગળ કે છે, સત્સંગનું સેવન જે નિરંતરપણે ઈચ્છે છે એવા મુમુક્ષુ જીવને જ્યાં સુધી તે જોગનો વિરહ રહે ત્યાં સુધી દ્રઢ ભાવે તે ભાવના ઇચ્છી પ્રત્યેક કાર્ય કરતા વિચારથી વર્તી પોતાને વિશે લઘુપણું માન્ય કરી પોતાના જોવામાં આવે તે દોષ પ્રત્યે નિવૃત્તિ ઇચ્છી સરળપણે વર્ત્યા વર્ત્યા કરવું અને જે કાર્ય કરી તે ભાવનાની ઉન્નતિ થાય એવી જ્ઞાન વાર્તા કે જ્ઞાન લેખ કે ગ્રંથનું કંઈ પણ વિચારવું રાખવું તે યોગ્ય છે। આપણા માટે કૃપાલે આ બધું કે છે કે મુમુક્ષુએ શું કરવું જોઈએ, જેને સત્સંગનું સેવન જે નિરંતર ઈચ્છે છે, જે ભવે પ્રાણી જે આત્માર્થી મુમુક્ષુ જેને સત્સંગમાં હંમેશા રહેવાની કામના હોય તેને શું કરવું। સત્સંગનું સેવન જે નિરંતર ઈચ્છે છે, હંમેશા જે સત્સંગમાં રહેવા ઈચ્છે છે એવા જીવને કહે છે, એવા મુમુક્ષુ જીવને જ્યાં સુધી તે જોગનો વિરહ રહે અર્થાત જ્યાં સુધી સત્સંગમાં નિરંતર નિવાસ રહી શકે એવો જોગ ન મળે। પુણ્ય જોઈએ પ્રભુશ્રી કે સત્સંગમાં આવું ત્યારે પણ ઘણું પુણ્ય ભેગું થયું ત્યારે પ્રભુશ્રી કે આ દરવાજામાં પગ મુકાય તો પછી અહીંયા રહેવા માટેનું કેટલું પુણ્ય જોઈએ અને અહીંયા કાયમ નિવાસ કરવો તો કેટલું પુણ્ય જોઈએ। એટલે કે છે અહીંયા કે સત્સંગનું સેવન જે નિરંતર ઈચ્છે છે એવા મુમુક્ષુ જીવને જ્યાં સુધી તે જોગનો વિરહ રહે, જ્યાં સુધી હંમેશા સત્સંગમાં નિવાસ નહીં થાય એનો વિરહ રહે, ત્યાં સુધી દ્રઢ ભાવે તે ભાવના ઈચ્છી પ્રત્યેક કાર્ય કરતા વિચારથી વર્તો। એટલે સત્સંગનો વિરહ હોય તો સત્સંગમાં રહેવાની કામના નિરંતર રાખી, હંમેશા સત્સંગમાં નિવાસ રહે એમ ભાવના રાખી, પ્રત્યેક કાર્ય કરતા વિચારથી વર્તી, પોતાને વિશે લઘુપણું માન્ય કરી, એમાં કૃપાલદેવ 8 વસ્તુ આપણને કહી છે। જેને સત્સંગમાં રહેવાની ભાવના છે છતાં પાપ અંતરાયને લીધે રહી શકાતું ન હોય તેને 8 વસ્તુઓ ધ્યાનમાં રાખી। પહેલું તો સત્સંગની નિરંતર ભાવના રાખવી, તે જોગનો વિરહ રહે સત્સંગનો ત્યાં સુધી દ્રઢ ભાવે દ્રઢ ભાવના કરીને તે ભાવના ઇચ્છી એટલે સત્સંગની ભાવના ઇચ્છી પ્રત્યેક કાર્ય કરતા વિચારથી વર્તી। પહેલા તો વિચારથી વર્તવું, સત્સંગ ન હોય ત્યાં વિશેષ આત્મજાગૃતિ રાખી અને જે કંઈ પણ હું કાર્ય કરું છું એમાં જ્ઞાની પુરુષોની આજ્ઞા છે એમ વિચારથી વર્તી પોતાને વિશે લઘુપણું માન્ય કરી। પહેલા તો સત્સંગની નિરંતર અંતરમાં કામના રાખવી ભલે અનુકૂળતા ન હોય તો પણ, આ પહેલું। બીજું, હંમેશા વિચારથી વર્તવું, કોઈ પણ કાર્ય સત્સંગના અભાવમાં કરતા ખૂબ વિચારીને પગલું ભરવું। બે, ત્રીજું, પોતાને વિશે લઘુપણું માન્ય કરી એટલે કે મારામાં કંઈ ગુણ પ્રગટ્યો નથી, હું તો લઘુ છું, સત્પુરુષનો દાસ છું, મારામાં તો અનંત દોષ ભરેલા છે, મારામાં કંઈ જ નથી, પરમાર્થ માર્ગમાં કંઈ જ હું જાણતો નથી એમ માનીને પ્રવર્તે, લઘુત્વ ભાવ રાખે
अधमा अधम अधिको पति सकल जगत मा हुई ये निश्चय आव्या विना साधन कर से सुई एम लघुपणु हमेशा विचारे क्यों सानु अभिमान करू छू। आत्मज्ञान थया पहला तो एक पण गुण यथार्थ रीते प्रगटतो नथी तो सानु अभिमान करू गुण वगर अभिमान छू एम करीने हमेशा पोताना लघुत्व भाव ने विचारे ये खरेखर एम ज छे। विचारो माटे नी आत्मज्ञान पहला कोई गुण प्रगटतो ज नथी अने प्रगटे कोई तो क्यारे चाल्यो जाय एनु ठेकाणु नथी। माटे ज्ञानीओए कई छे ज नहीं एम ज मानवू। यशो विजय जी एक गाथा लखी छे के समकित वगर गुण शु समकित एवी गाथा छे के समकित वगर गुण होतो ज नथी। एम ते जोगनो सत्संगनो विरह होय त्यारे धड़ भावे ते भावना इच्छी सत्संगनी भावना राखी प्रत्येक कार्य करता विचार थी वर्ती पछी पोताने विषे लघुपणु मान्य करी आ त्रीजू पछी पोतामा जोवामा आवे ते दोष प्रत्ये निवृत्ति थी लघुत्व भाव लावे तो पोतामा दोष देखाय पण हुं तो मोटो छुं समझू छुं बधुं जाणुं छुं तेने पोताना दोष न देखाय। लघुत्व भाव आवे पोताना दोष तरफ दृष्टि करी पोताना दोष जोवामा जोईने ते प्रत्ये तेनी निवृत्ति थी ते दोषो केम निवृत्त था एम चौथुं आ ध्यान राखी पछी सरळपणे वर्त्या करवुं एटले के दोषो ने मध्यस्थ भावे जोईने तेथी निवर्तवानो प्रयास करवो नहीं तो दोष नो पक्ष करवो नहीं। आ जीवने शू था के आम पोतानी वृत्ति ज पोतानी क्षेत्रे के ज्ञानीओ कहीं झूठ बोलवू नहीं ते हूँ तो क्या झूठ बोलू हूँ तो सामान्य कोईक वार बोलू छू मारा करतो तो आ जगत में लोग केटलू बधु झूठ बोले मारू तो ये लोग आग कई गणतरी में नहीं एम करीने जो जी झूठ नो पक्ष ली ले तो एनु झूठ कदी जाय नहीं ए झूठ वधे पण घटे नहीं। माटे यहां कहूं के दोष नी निवृत्ति थी सरळपणे वर्त्या करवो माया कपट करवो नहीं पोतानी वृत्तिओ पोतानी छेतरी जाय छे त्यां ध्यान राखो सरळपणे वर्त्या करवो आ छठ्ठू अने जे कार्य करी ते भावनी उन्नति थाय एवी ज्ञान वार्ता के ज्ञान लेख के ग्रंथ नो कई कई विचारू राखू ते योग्य छे। आ प्रमाणे पोताना दोषो तरफ लक्ष्य आपी पोताना दोषो ने सरल भावे माया कपट वगर निवर्तावा अने सातमु नान वार्ता वात करवी तो सम्यक ज्ञान नी करवी सत्पुरुष ना बोध नी करवी अने वड़ी विशेष निवृत्ति ज्ञान लेख लखवो एटले के ज्ञानी पुरुष नो बोध छे ए कई पण आपणे वांच्यो होय विचार्यो होय એમાં આપણને કઈ ગમ પડ્યું હોય વધારે સારું લાગ્યું તો એનો લેખ કરવો ઉતારી લેવું તો એ ટૂંકામાં એ બધો જે આપણને અસરકારક બોધ હોય આપણા માટે તેનું એક બુક બની જાય આપણા માટે પછી એ ભાગ ત્યારે પણ થોડોક વાંચીએ તો આપણને આત્મબળ આવે છે। તે ભાવનાની ઉન્નતિ થાય એવી એટલે આત્મભાવનાની ઉન્નતિ થાય એવી જ્ઞાન વાર્તા કે જ્ઞાન લેખ કે ગ્રંથનું કઈ કઈ વિચારવું રાખવું કા પછી उत्तम ग्रंथो तेने पण वाँचवा वचनामृत छे बोधामृत छे उपदेशामृत छे ए बधाने वाँचवा का कोई उत्तम ग्रंथ शास्त्र वाँचवू पण मन ने नवरू रहेवू नवरू रहेवा देवू नहीं। एटले अहीं कहे सत्संगनुं सेवन जे निरंतरपणे इच्छे छे एवा मुमुक्षु जीवने ज्यां सुधी ते जोगनो विरह रहे त्यां सुधी दृढ़ भावे ते भावना इच्छी प्रत्येक कार्यकर्ता विचारती वर्ती पोताने विषे लघुपणु मान्य करी पोताना जोवामां आवे ते दोष प्रत्ये निवृत्ति इच्छी सरल भावे सरळपणे वर्त्या करवू अने जे कार्य वडे करीने ते भावनानी ते आत्मभावनानी उन्नति थाय एवी ज्ञान वार्ता के ज्ञान लेख કે ગ્રંથનું કઈ કઈ વિચારવું રાખવું તે યોગ્ય છે। વળી આગળ લખે છે બીજા પેરેગ્રાફમાં ઉપર જણાવી છે જે વાર્તા એટલે સત્સંગનું સેવન કરવા માટે જે ઉપર જણાવી છે જે વાર્તા તેને વિશે બાદ કરનાર એવા ઘણા પ્રસંગ તમ જીવોને વર્તે છે। કુંવરજીભાઈ વગેરેને કહે છે કે ઉપર જે આટલી બધી વાત લખી સત્સંગનો લક્ષ્ય રાખવો બાય પ્રવૃત્તિથી નિવર્તવું સત્સંગના અભાવમાં પર દ્રઢ ભાવ રાખી અને સરળપણે દોષો જોઈને નિવર્તાવવા
आत्मभावना ने भावी पण एमां तमने घणा अंतराय वर्ते छे। ऊपर जणावी छे जे वार्ता तेने विषे भाद करनारा एवा घणा प्रसंग तम जीवो ने वर्ते छे एम जाणीए छे, तथापि તે બાદ કરનારા પ્રસંગ પ્રત્યે જેમ મને તેમ સદઉપયોગે વિચારી વર્તવાનું ઈચ્છું તે અનુક્રમે બને એવું છે। ભલે તમને આ બધી વાત લખી એમ લાગે કે અમને તો ઘણા અંતરાય છે, અમે કેવી રીતે કરી શકીએ, પણ તમારો જો દ્રઢ નિશ્ચય હોય કે મારે એ પ્રમાણે કરવું જ છે તો થઈ શકે એમ છે। તથાપિ તે બાદ કરનારા પ્રસંગ પ્રત્યે જેમ મને તેમ સદઉપયોગે વિચારી સદઉપયોગે એટલે તે સમયનો સદઉપયોગ કરવા માટે વિચારી વર્તવાનું ઈચ્છવું તે પ્રમાણે વર્તવાનું ઈચ્છવું નિર્ણય કરવો પહેલા તે અનુક્રમે બને એવું છે। અનુક્રમે ભલે એકદમ તમે બધો આ ત્યાગ કે આવી રીતે નહીં વર્તી શકો, પણ તમે મનમાં જો દ્રઢ નિશ્ચય કરો કે આ પ્રમાણે મારે સમય કાઢી અને આ શાસ્ત્ર વાંચવું છે કે જ્ઞાન વાર્તા કરવી છે તો થઈ શકે એમ છે। તે પ્રમાણે જેમ બને તેમ સદઉપયોગે વિચારી વર્તવાનું ઈચ્છું તે અનુક્રમે અનુક્રમ પૂર્વક બને એવું છે। કોઈ પ્રકારે મનને વિશે સંતાપ પામાયું નથી કે ભાઈ આટલું બધું આપણાથી કેમ થઈ શકે, એવો કોઈ સંતાપ કરવાની જરૂર નથી। કોઈ પ્રકારે મનને વિશે સંતાપ પામાયું નથી, પુરુષાર્થ જે કંઈ થાય તે કરવાની દ્રઢ ઈચ્છા રાખવી યોગ્ય છે। પુરુષાર્થ જે કંઈ થાય તે કરવાની દ્રઢ ઈચ્છા રાખવી યોગ્ય છે। ઈચ્છા જો કરે તો પુરુષાર્થ જીવ કરે છે, પણ વિપરીત પુરુષાર્થ કરે છે। મારે આ કરવું છે તો આ પ્રમાણે પુરુષાર્થ કરે, એટલે અહીંયા કહ્યું પુરુષાર્થ જે કંઈ થાય તે કરવાની દ્રઢ ઈચ્છા રાખવી યોગ્ય છે કે મારે આ પ્રમાણે કરવું જ છે એવી દ્રઢ ઈચ્છા થાય તો પુરુષાર્થ તે ભણી વળે। રૂચિ અનુયાયી વીર ચરણ ધારા સદે, રૂચિ જો આત્માર્થની છે તો વીર્ય પણ બળ તે પ્રમાણે પ્રવર્તશે। રૂચિ ધનાદિમાં હોય તો તે પ્રમાણે પુરુષાર્થ કરે છે, રૂચિ આત્મકલ્યાણ પ્રત્યે વળી જાય તો ત્યાં પુરુષાર્થ કરે। પુરુષાર્થ જે કંઈ થાય તે કરવાની દ્રઢ ઈચ્છા રાખવી યોગ્ય છે, અને પરમ એવું જે બોધ સ્વરૂપ છે તેનું જેને ઓળખાણ છે એવા પુરુષે તો નિરંતર તેમ વર્ત્યાના પુરુષાર્થને વિશે મૂંઝાવવું યોગ્ય નથી। વળી કૃપાલદેવે કેવું બળ આપ્યું કે તમને અમારો સમાગમ છે અને અમારા પ્રત્યે તમને વિશ્વાસ છે તો એ તમે શું કામ મૂંઝાવો છો એ અહીંયા કહે છે, અને પરમ એવું જે બોધ સ્વરૂપ છે તેનું જેને ઓળખાણ છે, જેને બોધ સ્વરૂપ જ્ઞાન સ્વરૂપ પ્રગટ છે એવા અમારું તમને ઓળખાણ છે, અને પરમ એવું જે બોધ સ્વરૂપ છે તેનું જેને ઓળખાણ છે એવા પુરુષે તો નિરંતર તેમ વર્ત્યાના પુરુષાર્થ વિશે મૂંઝાવવું યોગ્ય નથી। તમને અમારા પ્રત્યે વિશ્વાસ છે, અમે તમને માર્ગદર્શન આપવા તૈયાર છીએ, તો તમે હવે મૂંઝાવું નહીં, પુરુષાર્થ કરો। એવા પુરુષે તો નિરંતર તેમ વર્તન કરવાના પુરુષાર્થને વિશે મૂંઝાવવું યોગ્ય નથી કે અમારાથી કેમ થાય માનવું નહીં, તમે પુરુષાર્થ કરો, અમે બેઠા છીએ બાળ આપીશું, પણ તમે તૈયાર થાવ તો નાનીઓ કે તમે છ આની તો બળ કરો, દશાની અમે ઉમેરી આપીએ, પણ તમે ઉભા જ નહીં થાવ તો અમે તમને કેવી રીતે ચલાવીએ। પુરુષાર્થ કરવાનો દ્રઢ નિશ્ચય કરીને આગળ વધો તો અમારા વચનો તમને બળ આપશે। મારે આ કાર્ય કરવું જ છે એવો નિશ્ચય કરો તો બધું જ માર્ગદર્શન તૈયાર છે, આજે પણ તૈયાર છે, આજે પણ કૃપાલના વચનો પ્રત્યક્ષ છે, જેને કરવું હોય તેને માટે તો બધું તૈયાર છે। જેમ કે રસોઈ બધી તૈયાર છે, સટરસ ભોજન તૈયાર છે, પણ ભૂખ નથી, શું કરવું? ભૂખ ન હોય તો પાંચ પકવાન પણ ફોકટ જાય છે, અને ભૂખથી લુખો રોટલો પણ મીઠો લાગે છે। તેમ તમે કે મારે જ્ઞાન જોઈએ જ છે, મારે આત્મહિત કરવું જ છે એવો દ્રઢ નિશ્ચય કરો તો બધી જ વસ્તુ ઉપલબ્ધ છે। હવે આગળ કે છે, અનંત કાળે જે પ્રાપ્ત થયું નથી તે પ્રાપ્તપણાને વિશે અમુક કાળ વ્યતીત થાય તો હાનિ નથી, માત્ર અનંત કાળે જે પ્રાપ્ત થયું નથી તો પછી તેના માર્ગને વ્યતીત થાય હાનિ નથી, માત્ર અનંત કાળે જે પ્રાપ્ત થયું નથી તેને વિશે ભ્રાંતિ થાય ભૂલ થાય તે હાનિ છે।
आमा कृपाल देवे चेताव्या के अनंत काल थी आत्म स्वरूप नी प्राप्ति थई नथी, आपने आत्मज्ञान थयुं नथी, अनंत काल वही गयो, क्षण क्षण जता अनंत काल वही गयो छे, छता पोते पोताना स्वरूप थी अजाण रह्यो छे। जे स्वरूप समझा विना पाम्यो दुख अनंत, समझाव्यू ते पदनमु श्री सद्गुरु भगवान। अनंत काले जे प्राप्त थयुं नथी, का तो ज्ञानी नी ओळखाण थई नी, एनी आज्ञाए वर्त्यो नी, माटे ज्ञान थयुं नी। अनंत काले जे प्राप्त थयुं नथी ते प्राप्तपणा ने विषय अमुक काल व्यतीत थाय तो हानि नथी। हवे अवसर आव्यो छे, साचा पुरुष मळ्या छे, प्रभुशी कहते एम कृपाल देव जेवा आत्मज्ञानी पुरुष मळ्या छे। हवे पुरुष प्राप्तपणा ने विषय अमुक काल व्यतीत थाय तो हानि नथी। એટલે કે પહેલા તો એ પુરુષ શોધવામાં સત મેળવવામાં થોડો સમય વ્યતીત થાય, કોઈ હાનિ નથી, પણ કોઈ કુગુરુને વિશે શ્રદ્ધાન કરીને તેને લઈ માંડવું એની આજ્ઞા એ મોટી હાનિ છે। અનંત કાળે જે પ્રાપ્ત થયું નથી તે પ્રાપ્ત પણાને વિશે અમુક કાળ વ્યતીત થાય, આત્મજ્ઞાન જોઈએ છે, એના માટે આત્મજ્ઞાની જોઈએ છે। કેમ કે જ્ઞાન જ્ઞાની માં કળો, જીનવર કહે છે જ્ઞાન તેને સર્વ ભયો સાંભળો, જ્ઞાન એ ગુણ છે, ગુણ તો જ્ઞાન ગુણ જ્ઞાની માં રહે, માટે કોઈ જ્ઞાની ને શોધો, એમાં કઈક થોડો કાળ જાય તો કોઈ હાનિ નથી। માત્ર અનંત કાળે જે પ્રાપ્ત થયું નથી તેને વિશે ભ્રાંતિ થાય, ભૂલ થાય, તે હાનિ છે। જે અનંત કાળમાં આત્મ સ્વરૂપની પ્રાપ્તિ થઈ નથી અને ગમે તેને આત્મ સ્વરૂપી પુરુષ માની લઈ એની આજ્ઞાએ પ્રવર્તવું, તે ભ્રાંતિ ચાલુ જ રહેશે, એ મોટી હાનિ છે। સદગુરુ પ્રાપ્ત એટલે કોઈને ગુરુ કરવામાં જો ભૂલ થઈ, મોટામાં મોટી હાનિ છે, એના જેવી કોઈ બીજી ભૂલ નથી। કેમ કે અનંત કાળ મેં ભૂલ થયેલી છે। માત્ર અનંત કાળે જે પ્રાપ્ત થયું નથી તેને વિશે ભ્રાંતિ થાય, એ આત્માની વિશે ભ્રાંતિ થાય, દેહમાં આત્મબુદ્ધિ થાય કે ભૂલ થાય, તે હાનિ છે। જો પરમ એવું જ્ઞાનીનું સ્વરૂપ ભાષ્યમાન થયું છે તો પછી તેના માર્ગને વિશે અનુક્રમે જીવનું પ્રવેશ પણ થાય, એ સરળ પ્રકારે સમજાય એવી વાર્તા છે। કે છે જો પરમ એવું જ્ઞાનીનું સ્વરૂપ તમને ભાષ્યમાન થઈ ગયું, કૃપાલય જાણે પોતા વિશે કહેતા હોય કે તમે અમને ઓળખી લીધા છે તો હવે તમારે ફિકર શું છે, અમે તમને માર્ગદર્શન આપીએ તેમ અનુક્રમે ચાલ્યા કરો। જો પરમ એવું જ્ઞાનીનું સ્વરૂપ ભાષ્યમાન થયું છે કે આ જ્ઞાની પુરુષ છે એમ તમને ભાસ્યું છે તો પછી તેના માર્ગને વિશે એ જ્ઞાની પુરુષો જે માર્ગ બતાવે તેને વિશે અનુક્રમે જીવનું પ્રવેશ પણ થાય, તમે એ જ્ઞાનીઓ કહે તેમ ચાલવા માંડશો તો એ મોક્ષ માર્ગમાં તમારો પ્રવેશ થાય, એ સરળ પ્રકારે સમજાય એવી વાર્તા છે। કેમ કે માર્ગને પામેલો માર્ગને પમાડશે, તમને એવી જો શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય કે અમે માર્ગને પામેલા પુરુષ છીએ, અમને આત્માનો અનુભવ છે તો અમે કહીએ તેમ અનુક્રમે વર્તો તો તમારો મોક્ષ માર્ગમાં પ્રવેશ થાય, પછી ચિંતા કે ભય રાખવાની જરૂર શું છે। તો પછી તેના માર્ગને વિશે અનુક્રમે જીવનો પ્રવેશ પણ થાય, એ સરળ પ્રકારે સમજાય એવી વાર્તા છે। જંગલમાં ભૂમિઓ મળી ગયો હોય પછી ફિકર શું છે, તો અમે તમને મોક્ષ માર્ગ બતાવનાર છીએ, તમારે તમારા માથે અમારા જેવા છે, તમારે શું ચિંતા છે। રૂડે પ્રકારે મન વર્તે તેમ વર્તો, રૂડે પ્રકારે તમારું મન કહે તેમ કરો, એટલે કે મનમાં પરિણામ રૂડા પ્રકારે વર્તે, મનના પરિણામ સારા વર્તે, આત્મભાવમાં વર્તે એમ પ્રયત્ન કરો, અથવા મનના પરિણામ જેમ નિર્મળ થાય તેમ કરો। રૂડે પ્રકારે મન વર્તે તેમ વર્તો, વિયોગ છે તો તેમાં કલ્યાણનો પણ વિયોગ છે, નાની પુરુષનો જ્યાં જ્યાં વિયોગ છે તે ભાવમાં કલ્યાણનો વિયોગ જ છે, અમે સમજી લેવું। વિયોગ છે એટલે જ્ઞાની પુરુષનો વિયોગ છે, એનો સંયોગ સમાગમ થયો નથી તો તેમાં કલ્યાણનો પણ વિયોગ છે। કેમ કે પ્રભુશી કે પ્રભુ કીલી ગુરુ કે હાર, નહીં પાવેંગે ભેદ વેદમાં, નહીં મળે, તમારી મતિ કલ્પના એ તમે ક્યાંય શોધવા જશો તો જ્ઞાન પ્રાપ્તિ નહીં થાય। કોઈ જ્ઞાનીને શોધો અને તેની આજ્ઞાએ તેના ગમે તેવા વાક્યમાં પણ શ્રદ્ધા રાખો તો જ્ઞાન પ્રાપ્તિ જરૂર થશે। વિયોગ છે તો તેમાં કલ્યાણનો પણ વિયોગ છે, એ વાર્તા સત્ય છે। કૃપાલ કે જ્ઞાની મળ્યા નથી તો કલ્યાણ પણ નથી એમ માની લેજો। જો સત્પુરુષનો વિયોગ છે તો તેમાં કલ્યાણનો પણ વિયોગ છે,
ए वार्ता सत्य छे, तथापि जो ज्ञानीना वियोगमां पण तेने ज विषे चित्त वर्ते छे तो कल्याण छे, धीरजनो त्याग करवाने योग्य नथी, श्री स्वरूपना यथाय। मानो के प्रत्येक समागम ज्ञानीनो नहीं थयो तो शू? तो के ज्ञानीना वियोगमां पण तेने विषे जो चित्त वर्ते छे, ज्ञानी पुरुषमां ज पूर्वना आराधकपणा ने लईने के आ भमो सत्संग ने लईने समागम ने लईने जो ज्ञानी पुरुष नो महात्म्य समझाई गयु होय, श्रद्धा थई होय अने एक ज्ञानी पुरुष ना बोधमां पण हमणे जी वर्ते तो पण कल्याण छे। तथापि जो ज्ञानी ना वियोगमां पण तेने ज विषे तेनी आज्ञाने विषे चित्त वर्ते छे तो कल्याण छे, तो पण कल्याण छे। એમ આપણે આજે આજ્ઞા ભક્તિ લઈએ, મંત્ર પ્રત્યક્ષ નથી, પ્રત્યક્ષ માનીને લઈએ છે કે આપને હું મારા ગુરુ માનીને આજ્ઞા લઉં છું, ભાવથી પ્રત્યક્ષ કરી શકાય છે અને એમની આજ્ઞા પ્રત્યક્ષની જેમ આરાધે તો આજે કલ્યાણ થાય, અને પ્રત્યક્ષ હોય પણ એને કયા પ્રમાણે વર્તે નહીં તો કલ્યાણ નહીં થાય। ભગવાન મહાવીરે હજારોને ઉપદેશ આપ્યો કે સમોસણમાં આપણા જેવા પણ જીવ જઈ આવ્યા, ખાલી હાથે કેમ આવ્યા, એમનો ઉપદેશ માન્યો નહીં તો કલ્યાણ થયું નહીં, અને હવે કૃપાળદેવને પણ જો પ્રત્યક્ષ ગુરુ માનીને એની આજ્ઞાએ પ્રવર્તે તો આજે પણ કલ્યાણ થાય। કલ્યાણ તો રાગ દ્વેષ કસાય ભાવો ઘટાડવાથી છે, એ એમની આજ્ઞાએ એ માન્ય કરી એ વાતને જો ઘટાડે તો આજે પણ મોક્ષ થઈ શકે, અર્થાત આજે પણ આત્મજ્ઞાન થઈ શકે છે। રૂડે પ્રકારે મન વર્તે તેમ વર્તો, વિયોગ છે તો તેમાં કલ્યાણનો પણ વિયોગ છે, એ વાર્તા સત્ય છે। તથાપિ જો જ્ઞાનીના વિયોગમાં પણ તેને જ વિશે ચિત્ત વર્તે છે તો કલ્યાણ છે, ધીરજનો ત્યાગ કરવાને યોગ્ય નથી। ધીરજનો ત્યાગ કરશો નહીં તમે, કેમ કે ધીરજના જ ફળ મીઠા છે। મને કે આજનું આજ થઈ જાય જ્ઞાન પ્રાપ્તિ નહીં થાય, ધીરજ રાખો તો કર્મના દળિયા ધીમે ધીમે એ ક્રમાંતર ક્ષય પામીને સંકિત થશે, આગળ જતા કેવળ જ્ઞાન થશે, બધું થશે, પણ કે મારે તો આજુ આજનું આજ નહીં થાય। ધીરજનો ત્યાગ કરવાની યોગ્ય નથી, શ્રી સ્વરૂપના યથા યોગ્ય। શ્રી સ્વરૂપ એટલે શ્રી આત્મ સ્વરૂપ ના યથા યોગ્ય એમ કહ્યું, અનુક્ષેપમાં વિવેચન પણ છે, તે આપણે વાંચી લઈએ। 371મો પત્ર છે, પ્રતરાંક 371નું વિવેચન। આ પત્ર ધારસીભાઈ ઉપર છે, નહીં કુંવરજીભાઈ ઉપર, 371 કુંવરજીભાઈ। વિવેચનમાં કે છે, મુમુક્ષુ કે છે, લોક ભાવના એટલે શું? પૂજ્યશ્રી કહે, લોકો જગતમાં જેને ઈચ્છે છે તેને જીવ ઈચ્છે, પૈસાને ઈચ્છે, મોટાઈને ઈચ્છે, એ બધી લોક ભાવના છે। લોક ભાવના એટલે શું? તો કે લોકોમાં સંસારી જીવો જે ઈચ્છે તેને ઈચ્છે, સંસારી જીવો કોને ઈચ્છે, પૈસાને છે, મોટાઈને છે, તે બધી લોક ભાવના છે, એ મટવી બહુ મુશ્કેલ છે, એ મટવી બહુ મુશ્કેલ છે। જ્ઞાનીનો બોધ મળે ત્યારે ઘણા કાળે મટે છે, લોકોને સારું દેખાડવાની બુદ્ધિ તો ઘણા કાળે, જ્ઞાનીનો બોધ મળે ત્યારે, જ્ઞાનીનો બોધ મળે ત્યારે ઘણા કાળે મટે છે, એ પછી સમ્યક દર્શન, આત્મજ્ઞાન અને કેવળ જ્ઞાન આદિની અલૌકિક ભાવના જાગે છે। લોક ભાવના હોય અને પાછો એવો સંઘ હોય તેમાં તણાઈ જાય, અંદર જે લોકોને સારું દેખાડવાની બુદ્ધિ પડી હોય, અહીંયા સત્સંગ આપણે માનો કરતા હોઈએ, અહીંયા આત્મજ્ઞાન મેળવવાની ભાવના થાય, પણ પછી સંસારમાં જઈએ ત્યારે પાછા એમાં થોડા દિવસ પછી આ રંગ ધોવાઈ જાય છે અને પછી સંસારનો રંગ લાગવા માંડે, એટલે આપણી પણ ભાવનાઓ પછી સારું દેખાડવાની થઈ જાય। મુમુક્ષુ કહે, સત્પુરુષનો યોગ થયા પછી પણ સત્પુરુષ પ્રત્યે અભાવ થઈ જાય? સત્પુરુષનો યોગ થયા પછી પણ સત્પુરુષ પ્રત્યે અભાવ થઈ જાય? પૂજ્યશ્રી કહે, સત્પુરુષ પ્રત્યે પણ જીવને બહુ અધીરજ થાય ત્યારે અભાવ થઈ જાય કે આટલા સુધી સત્સંગ કર્યો અને કંઈ થયું તો નહીં। સત્પુરુષનો યોગ થયા પછી સત્પુરુષ પ્રત્યે અભાવ કેવી રીતે થઈ જાય? તો કે મુમુક્ષુને એમ થાય કે લો, એની કેટલી આજ્ઞા આરાધી, કેટલો મંત્રનો જાપ કર્યો, છતાં કંઈ સિદ્ધિ તો થઈ નહીં। પ્રભુશ્રી જેવાને મંત્ર આપ્યા પછી રાત દિવસ જેનું ધ્યાન કરે છે ઘણા વખત સુધી, છતાં કંઈ આત્મપ્રાપ્તિ થતી નથી, એમને પણ અધીરાઈ આવી જાય છે કે
કે પ્રભુ મંત્રનું ઘણું સ્મરણ કર્યું પણ કઈ દેખાતું નથી, ત્યારે પ્રભુ શ્રી કે મુનિ શું જોવાનું છે? હા, કૃપાલ દેવે પ્રભુને કહ્યું કે મુનિ શું જોવાનું છે? જારી રાખો, આત્મા તો અરૂપી છે, એ કઈ દેખાવાનો છે નથી દેખાવાનો, અનુભવાશે, જારી રાખો. કૃપાલ દેવ પ્રત્યે શ્રદ્ધા હતી, ધીરજ રાખીને જાળવી રાખ્યું તો ફળ પાક્યું, રસ ચાખ્યો, હવે આજ્ઞા વડીએ સદા સુખી રહીશું. એમ કર્મ વિશેષ હોય તો સમય પણ લાગે. જેમ કે એક મોટું થડ છે, એને કાપવું છે ઝાડનું, હવે એને કાપવામાં ઘણું મોટું થડ હોય તો સમય પણ લાગે, અને કાપનાર વ્યક્તિ વૃદ્ધ હોય, કુવાડો બુઠો હોય તો વધારે સમય લાગે, કાપનાર જુવાન હોય અને કુવાડો તીક્ષ્ણ હોય તો થોડા સમયમાં એ ઝાડ તૂટી જાય. પણ આપણો પુરુષાર્થ વૃદ્ધિની જેમ મંદ હોય, કઈ કરતા જ નહીં હોય. અને વચનામૃત પાન 330, પત્રાંક 372, મુંબઈ, વૈશાખ વર્ષ 14, બુધ 1948. આ પત્ર પણ સૌભાગભાઈ ઉપર જ છે. આપનો એક પત્ર આજે પ્રાપ્ત થયો. આપે ઉપાધિ દૂર થવા વિશેમાં જે સમાગમમાં રહેવાનું મુખ્ય કારણ બતાવ્યું તે યથા તથ્ય છે. આપે ઉપાધિ દૂર થવા વિશેમાં જે સમાગમમાં રહેવાનું મુખ્ય કારણ બતાવ્યું તે યથા તથ્ય છે. આગળ ઘણા પ્રકારે આપે તે કારણ જણાવ્યું છે. પણ તે ઈશ્વરેચ્છાધીન છે. પણ જે ઈશ્વરેચ્છાધીન છે, જે કંઈ પણ પ્રકારે પુરુષાર્થ થાય તે પ્રકારે હાલતો કરો, અને જે સમાગમની પરમ ઈચ્છા તેને વિશે જ અભેદ ચિંતન રાખો. જે કંઈ પણ પ્રકારે પુરુષાર્થ થાય તે પ્રકારે હાલતો કરો, અને જે સમાગમની પરમ ઈચ્છા તેને વિશે જ અભેદ ચિંતન રાખો. આજીવિકાના કારણમાં બેવલપણું પ્રસંગોપાત આવી જાય ખરું છે, તથાપિ ધીરજને વિશે વર્તવું યોગ્ય છે. ઉતાવળની અગત્ય નથી, અને તેમ વાસ્તવિક ભયનું કઈ કારણ નથી. શ્રી આ પ્રમાણે આ 6 લીટીનો પત્ર છે. એમાં કૃપાલદેવ લખે છે, આપને એક પત્ર આજે પ્રાપ્ત થયું. આપે ઉપાધિ દૂર થવા વિશેમાં જે સમાગમમાં રહેવાનું મુખ્ય કારણ બતાવ્યું તે યથાર્થ બરોબર છે. આપે કહ્યું કે આ ઉપાધિ જો દૂર થાય તો મારે સમાગમ જ કરવો છે, બીજું કોઈ પ્રયોજન નથી. તો આપનું કહેવું સત્ય છે, એમાં કઈ ખોટું નથી. આપે ઉપાધિ દૂર થવા વિશેમાં જે સમાગમમાં રહેવાનું કારણ બતાવ્યું, મુખ્ય કારણ બતાવ્યું તે સાતત્ય છે. આગળ ઘણા પ્રકારે આપે તે કારણ જણાવ્યું છે. બાકી પહેલી વાર નથી, ઘણા પત્રોમાં આપે કહ્યું છે કે આ ઉપાધિ દૂર થાય તો અમે સત્સંગ જ અમારે કરવો છે. આ વાત તમે ઘણા પત્રોમાં અનેક પ્રકારે તમે વાત જણાવી છે, પણ તે ઈશ્વરાધીન છે, અમારા અધીન નથી. પ્રારબ્ધાધીન છે. તમારું પ્રારબ્ધ ઉપાધિનું હોય તો એને કોઈ શું કરી શકે? જે પ્રમાણે હોય તે પ્રમાણે તમારે સહન કરવું પડે, એમાં કોઈ કઈ કરી શકે નહીં. કેમ કે પ્રારબ્ધ પહેલે બન્યા, પીછે બન્યા શરીર, તુલસી અચર એ બળી મન ન બાંધે ધીર. બધા જીવોનો પ્રારબ્ધ પહેલા બન્યું જ છે, તેના આધારે બધું મળ્યું છે. પ્રારબ્ધ પહેલે બન્યા, પીછે બન્યા શરીર, તુલસી અચરજ એ બળી. છતાં તુલસીદાસ કહે કે મહાન આશ્ચર્ય છે કે મન બાંધે ધીર,
छता मन ने धीरज रहती नथी। जे कई पण थई रह्यु छे प्रारब्ध आधीन कर्माधीन थई रह्यु छे, जगत जीव है कर्माधीना अचरज कछु न लीना, आप स्वभाव में रे अब्दु सदा मगन मन रहना। पण ते ईश्वराधीन छे, जे कई पण प्रकारे पुरुषार्थ थाय ते प्रकारे हल तो करो। इने उपाधि ने दूर करवा तमारा थी जेटलो पुरुषार्थ एटलो करो एनो ना नथी। पण तमे को आवी सिद्धि के कई लब्धि थी अमारो आ दुख दूर करी दो एम नानी तमारा माटे तो शू, पोता माटे पण नथी करता। जे कई पण प्रकारे पुरुषार्थ थाय ते प्रकारे हाल तो करो। अने जे समागमनी परम इच्छा, अमारा समागमनी परम इच्छा तमने छे, तेने विषे अभेद चिंतन राखो, ते निरंतर भावना राखो, अभेद चिंतन राखो के भाई अमारे समागमनी अत्यंत जरूर छे। जेम प्रभुशी ने निरंतर कृपा लेना समागमनी भावना हती, फल छे भावना, समागम तो थाय के न थाय पण भाव थी जरूर लाभ थाय छे। तो तमे उपाय थाय तो पुरुषार्थ करो, अने जे अमारा समागमनी परम इच्छा, उत्कृष्ट इच्छा, उत्कट, तेने विशेष अभेद चिंतन राखो, निरंतर अंतर में भावे राखो। जेम सत्संग विषे आपने पण अनेक पत्रों में जाणवा मळे कि निरंतर सत्संग नी कामना राखती, भाव राखो तो समय आवे तमारो पुण्य वधी जशे, कर्म माग आपशे, बधुं थई जशे। भाव राखो, भाव ऊंचा ज राखो, हमेशा सत्संगना ज राखवा, तेम अभेद चिंतना ए ज राखो, अने पुरुषार्थ कर्या करो। आजीविकाना कारणमां विबलपणो प्रसंगोपात आवी जाय खरुं छे, आ तो जेने वीती होय जाणे, आपणने बधुं मळी रहे छे एटले एनुं भान नथी आवतुं। पण जेना घरमां न होय अने बधुं ज कार्य, तो ग्रस्त नु घर पैसा वगर कोई किंमत नहीं आती। ग्रस्त माटे डगले न पगले ने पैसा नी जरूर पड़े। हवे साधन न होय तो ये दुख केवुं होय, ये तो जेना मां वीती होय जाने। आजीविकाना कारण मां, आजीविकाना पाछा मौज शोक माटे नहीं, आजीविकाना कारण मां विवलपणो प्रसंगोपात आवी जाय खरुं छे, तथापि धीरज ने विषे वर्तवू योग्य छे। पण धीरज राखो, ए सिवाय बीजो उपाय नथी। पत्रांक 447 માં પણ એ જ વાત કરે છે, પાનું 371 માં પણ કૃપાલ દેવે જ કહ્યું। પત્રાંક 447, આ પત્ર રેવા શંકર જગજીવન દાસ ઉપર છે। એમાં લખે છે, જ્યાં ઉપાય નથી ત્યાં ખેદ કરવો યોગ્ય નથી, જ્યાં ઉપાય નહીં ત્યાં ખેદ કરવો યોગ્ય નહીં, તેથી માત્ર કર્મ બંધન જ થાય। જ્યાં ઉપાય નહીં ત્યાં ખેદ કરવો યોગ્ય નથી, ઈશ્વર ઈચ્છા પ્રમાણે જે થાય તેમાં સમતા ઘટે છે, અને તેના ઉપાયનો કંઈ વિચાર સૂજે તે કર્યા રહેવું, એટલો માત્ર આપણો ઉપાય છે। ઈશ્વર ઈચ્છા એટલે પ્રારબ્ધ પ્રમાણે જે થાય તે જોયા કરવું, ક્ષમતા રાખો, સંભાવ રાખો, કેમ કે ઉકળાટ કરવાથી માત્ર આર્થ ધ્યાન થશે, કર્મ બંધન થશે। આવું ના આવું તો પ્રારબ્ધને આધીન છે, એટલે જે થાય તે જોયા કરો, સંભાવે। છતાં ઉકળાટ આવી જાય તો ફરી મનને મનાવો, સમજાવો કે ઉકળાટ એ શું મળે, ચિંતા કરવાથી શું ફળ મળે। ચિંતા છે ચતુરાઈ ઘટે, ઘટે રૂપ ગુણ જ્ઞાન, ચિંતા બળી અભાગીન ચિંતા, ચિતા સમાન, ચિતાની જેમ આપણા મનનું લોહી બાળી નાખે, ચિંતાથી શું ફાયદો, આપણી હોશિયારી ઓછી થાય, બુદ્ધિ મંદ થાય। ચિંતા છે ચતુરાઈ ઘટે, ઘટે રૂપ ગુણ જ્ઞાન, ચિંતા બળી અભાગીન ચિંતા ચિતા સમાન। એટલે ઉકળાટથી કઈ ન વળે, ક્ષમતા રાખો,
અને તેના ઉપાયનો કઈ વિચાર સૂજે તે કર્યા રહેવું એનો ના નથી. ઉપાય કરો પછી પ્રાર્થના અધીન મળવું ના મળવું એટલો માત્ર આપણો ઉપાય છે. એમ પુરુષાર્થ કરો એનો ના નથી, પછી ન થાય તો સમજવું કે આપણું પ્રારંભ એવું છે, બાંધેલું નથી મળતું, એવું જ બાંધેલું છે. આપે ઉપાધિ દૂર થઈ જે કઈ પણ પ્રકારે પુરુષાર્થ થાય તે પ્રકારે હાલતો કરો, અને જે સમાગમની પરમ ઈચ્છા તેને વિશે જ અભેદ ચિંતન રાખો. આજીવિકાના કારણમાં વિવલ પણ પ્રસંગોપાત આવી જાય ખરું છે, તથાપિ ધીરજને વિશે વર્તવું યોગ્ય છે. ધીરજ એટલે શાંતિ, સંભાવ, શાંતિથી જોયા કરો. કેમ કે જયારે કર્મનો તીવ્ર ઉદય હોય ત્યારે ગમે તે કાર્ય કરીએ એમાં વધારે નુકસાન આવે, વધારે ઉપાધિ વધે, ત્યારે શાંતિ રાખવી જ યોગ્ય છે. તથાપિ ધીરજને વિશે વર્તવું યોગ્ય છે. ઉતાવળની અગત્ય નથી, ઉતાવળની એટલે એમાં કઈ જરૂર નથી એમ કૃપાલયને લાગે છે. તેમાં તેમ વાસ્તવિક ભયનું કઈ કારણ નથી, એટલે ઉપાધિનો ભય એ કઈ વાસ્તવિક ભય નથી. જ્ઞાનીઓની દ્રષ્ટિએ ખરો ભય તો અજ્ઞાનનો હોવો જોઈએ. મુમુક્ષુને અજ્ઞાન સિવાય બીજો કોઈ ભય હોય નહીં. એટલે ઉતાવળની અગત્ય નથી અને તેમ વાસ્તવિક ભયનું કઈ કારણ નથી. શ્રી, ખાલી શ્રી પોતાના નામના ઠેકાણે લખ્યું, શ્રી આત્મલક્ષ્મી યુક્ત એવા અમે છીએ. આ પ્રમાણે આ પત્ર પૂરો થયો એનું વિવેચન નથી.